મુંબઈથી તો મુંબઈમાં ભારે વરસાદથી પાણી નિભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદથી રેલવે ટ્રેક પર પણ પાણી ભરાઈ ગયા છે. પાલઘરમાં લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. હિંદ માતા, બોરીવલી, કાંદીવલીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. મલાડ, મુલુંડ, સાયના કુર્લા, અંધેરીમાં પણ પાણી ભરાયા છે. હજી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને લાઇફ લાઇન ગણાતી 90 ટ્રેનો રદ કરવામાં આવી છે. તંત્રે બચાવ કામગીરી શરૂ કરી છે. ખાસ કરીને વડાલા, સાયન અને ખારમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે મુંબઈમાં છેલ્લા કેટલાય સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે મુંબઈમાં ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારમાં તો ખૂબ જ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. સતત વરસાદથી રેલવે ટ્રેક પર પણ પાણી ઘૂસી ગયા છે. ખાસ કરીને પાલઘરમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આ ઉપરાંત હિંદ માતા, બોરીવલી, કાંદીવલીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત મુંબઈમાં મલાડ, મુલુંડ, સાયન, કુર્લા, અંધેરીમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને મુંબઈનું જે જીવન છે એ સતત ટ્રેન ઉપર આધારિત છે. એક એક મિનિટનો સમયની કિંમત હોય છે અને ત્યાંના વસતા બધા જ લોકો ટ્રેન પર આધારિત છે. જ્યારે 90 ટ્રેનોને પણ રદ કરવામાં આવી છે. આ વિષય પર અંકુર ત્યાગી આપણી સાથે જોડાઈ રહ્યા છે વધુ વાતચીત કરવા માટે. જી અંકુર, જૈસે દેખા જાય કે બોમ્બે મેં પિછલે કાફી દિનો સે બહોત બારિશ હો રહી ઓર બહોત સારી જગ્યા એસી હૈ જહાં પે પાણી હો ગયા હૈ, બહોત જમા હો ગયા હૈ, તો બીએમસી ને કુછ કાર્યવાહી આગે કી હૈ, ક્યા ફેસિલિટી કી હૈ વહાં પે કે પાણી નિકાલ સકે ઓર કૈસા માહોલ હૈ વહાં પે? देखिए फिलहाल अभी तक तो आज सुबह का मैं आपको स्टेटस बता दूं कि एक घंटे से बरसात रुकी हुई है, लेकिन कल पूरी रात बरसात हुई है. पूरे दिन के बाद हमने देखा लगातार 48 घंटे से ज्यादा का वक्त बीत चुका है मुंबई में. पिछले एक घंटे से थोड़ी सी राहत है. तो जो निचले लो बेल्ट लाइन इलाके हैं वहां पर जहाँ पे वाटर लॉगिंग की समस्या हो जाती है उनके लिए ये अच्छी खबर है कि एक घंटे का समय काफी होता है पानी को उतरने के लिए. तो अभी वहां पर फिलहाल वाटर लॉगिंग की समस्या देखने के लिए नहीं मिल रही है. हाँ, वेस्टर्न रेलवे तकरीबन 10 से 15 मिनट लेट जरूर है क्योंकि नाला सतारा की तरफ थोड़ा पानी भर गया है रेल पटरी के आसपास. तो वहां पर जो ट्रेन से गुजरने का जो सिलसिला है और जो फ्रिक्वेंसी है उसको थोड़ा सा कम किया गया है. टाइमिंग को भी थोड़ा सा लिमिटेड किया गया है जिसकी वजह से वेस्टर्न रेलवे पे तकरीबन 10 से 15 मिनट का वेट लीड देखने के लिए मिल रही है. और यही हाल सेंट्रल रेलवे का भी है. अगर आप थाने से आगे बढ़ेंगे डोंबिवली होते हुए आप कल्याण की तरफ अगर जा रहे हैं तो वहां पर भी आपको ट्रेन डिले मिलेंगी. लेकिन फिलहाल लोग आज चूंकि लगातार दो दिन से बरसात जिस तरीके हो रही है और जिस तरह की इंटेंसिटी है तो लोग बेसिकली अगर जब नेसेसरी हो रहा है तो ही सड़कों पर निकल रहे हैं. वरना आज आपको मैं बता दूं कि सुबह का वक्त भी मुंबई की लोकल भरी हुई होती है लेकिन आज वो उतना भीड़ आज दिखाई नहीं दिया है. जी बिल्कुल. और अंकुर आपने जो बताया कि ट्रेन तो बहुत सारी 90 जैसी ट्रेन रद्द की गई हुई है और काफी समय से लोग दिक्कत का सामना कर रहे हैं, तो खास करके अभी जो बारिश रुकी हुई है एक घंटे से, तो अभी पानी का जो लेवल है वो कम हुआ है, अभी भी उतना ही है? देखिए वाटर लॉगिंग के लिए वाटर लॉगिंग की समस्या निचले इलाकों में ज्यादा थी और खासतौर पर जो एल्फिंस्टन, दादर, जंक्शन, इसके अलावा किंग सर्कल, सायन, कुर्ला, ये जो पूरा लो लाइन बेल्ट इलाका है यहाँ पर सबसे ज्यादा देखने के लिए मिलता है वाटर लॉगिंग. हालांकि अगर आप वेस्टर्न लाइन में जाएंगे तो मलाड के कई सारे निचले इलाके हैं, इनके इसके साथ ही बोरीवली और मीरा रोड के कई सारे जो निचले इलाके हैं वहाँ पर वाटर लॉगिंग की समस्या बड़े पैमाने पर है अभी भी क्योंकि रात भर बारिश हुई है. हालांकि एक घंटे से बारिश की जो इंटेंसिटी है वो कम हुआ है तो उसकी वजह से जरूर उस पर फर्क पड़ेगा और जो वाटर का जो लॉगिंग का जो स्तर है वो धीरे धीरे घटता जा रहा है. જી આભાર અંકુર સમગ્ર માહિતી બદલ. તો ખાસ કરીને સતત વરસાદના કારણે મલાડ, મુલુંડ, સાયન, કુર્લા, અંધેરીમાં પણ પાણી ભરાઈ ગયા છે અને ખાસ કરીને લાઇફલાઇન ગણાતી 90 ટ્રેનો પણ બોમ્બેમાં બંધ કરી દેવાઈ છે. ખાસ કરીને વડાલા, સાયન અને ખારમાં પણ બોમ્બેમાં ખૂબ જ પાણી ભરાઈ ગયા છે અને જનજીવન ઠપ થઈ ગયું છે. सोलह साल से डेली मतलब ऐसे भरते ही रहता है यहाँ पे. अभी भी भर गया, तकलीफ हो रही है? अभी भी भर गया, अभी तकलीफ नहीं आ रहा हूँ मैं. अभी मेरा मोबाइल भी गिर गया अंदर.
इन्हीं टाइम भरता रहता है, हर बारिश में पानी भर जाता है, बहुत ज्यादा तकलीफ है, ना बाइक निकल सकती है ना फोर व्हीलर, इन्हीं टाइम ट्रैफिक लगता ही रहता है। अभी सर क्या अभी बारिश चालू होगा फिर भर जाएगा सर, यहाँ सभ्य बारिश होने के कारण बहुत भर जाता है और कई गाड़ियाँ डूब जाती हैं, पब्लिक को भी परेशानी होती है और बाइक वगैरह को भी परेशानी होती है। तो आपणे जोई रह्या छे के बॉम्बे में अनेक जगह पाणी भराई गया छे अने अनेक विस्तारों पाणी में गरकाव थई गया छे, खास करीने जनजीवन पर माठी असर जोवा मळी छे। हालमां वात करीए तो एक कलाक पाणी ओछू थई गयुं छे, आ विषय पर वधारे वातचीत करवा माटे दिशा कटारिया अमारी साथे जोडाई रह्या छे। जी दिशा, अत्यारे मुंबईमां जे प्रकारनो माहोल छे ने खूब ज पाणी भराई गया छे, तो केवो माहोल छे ने शुं परिस्थिति छे अत्यारे त्यांनी? હાજી બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલની પરિસ્થિતિ છે તો અમુક છેલ્લા કલાકથી વરસાદ જે રોકાઈ ગયો છે અને અમુક વિસ્તાર હજી પણ ઝરમર વરસાદ ચાલી રહ્યો છે, પરંતુ પાણીનું જે સ્તર છે એ ગઈકાલની તુલનાએ હજી ઓછું થયું છે। પરંતુ વાત જો કરીએ વરસાદની તો હજી પણ કાળા ડિબાંગ વાદળો જે છે એ મુંબઈ પર ઘેરાયેલા જ જોવા મળી રહ્યા છે અને સંભાવના છે કે સમય જતા અમુક કલાક પછી વરસાદ વરસે અને ફરીવાર જે છે પાણીનું સ્તર ઊંચું આવી શકે છે, કારણ કે વરસાદ જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે કે આગામી 72 કલાક ભારે વરસાદ વરસી શકે છે, તો તેની સંપૂર્ણ શક્યતા હાલ આપણે વાતાવરણ પરથી સચેત કરી શકીએ છીએ। જી દિશા, અને ખાસ કરીને વાત કરીએ તો જ્યારે આટલો બધો ભારે પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે ઘણી જગ્યાએ ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે કે ઘણી જગ્યાએ ભૂવામાં પાણી ભરાઈ જાય છે, ક્યારેક વીજ કરંટ લાગે છે, તો આવા બધા બનાવો બનતા હોય છે, તો આવી કોઈ ઘટના મુંબઈમાં સામે આવી છે કે જ્યારે આવી કોઈ જાનહાનિ થઈ હોય? હજી બિલકુલ, કલ્યાણમાં એક તાજેતરમાં ગઈકાલની એક ઘટના સામે આવી હતી જેને લીધે રસ્તા પર જે ખાડા હતા તેને કારણે અકસ્માત સર્જાયો હતો અને એક મહિલાનું નિધન થયું હતું। જોકે એ અપવાદ સિવાયની હજી કોઈ ઘટના સામે આવી નથી। જે બીએમસી પ્રશાસન દ્વારા જે તકેદારી દાખવવામાં આવી રહી છે જે પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વિશેષ રીતે જે પાલિકાના કર્મચારીઓ છે તેમને તૈનાત કરવામાં આવ્યા છે, સ્થાનિક પોલીસોને તૈનાત કરવામાં આવ્યા છે। જે પ્રમાણે આપણે હિંદમાતામાં ગઈકાલે જોયું હતું, મલાડમાં જોવા મળ્યું હતું, જે પ્રમાણે જ્યાં જ્યાં નીચાણવાળા વિસ્તારો છે જ્યાં વધુ વરસાદની જે પાણી ભરાયા છે ત્યાં વિશેષ રીતે કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે જેથી રાહદારીઓને જે છે એ માર્ગદર્શન આપી શકાય। જી આભાર દિશા સમગ્ર માહિતી બદલ। તો ખાસ કરીને અત્યારે વાત કરીએ તો બોમ્બેમાં એટલે કે મુંબઈમાં જનજીવન ઠપ થઈ ગયું છે, જાનહાનિના પણ સમાચાર આવી રહ્યા છે, ખાસ કરીને 90 જેટલી ટ્રેનોને રદ કરી દેવામાં આવી છે। તો મુંબઈ બાદ વાત કરીએ દેશના 13 રાજ્યોમાં હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં હવામાન વિભાગે 13 રાજ્યો માટે એલર્ટ પણ આપ્યું છે। ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ, ગુજરાત, રાજસ્થાનમાં એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે। જ્યારે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે, સાથે જ હવામાન વિભાગે મધ્યપ્રદેશમાં 3 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે। હાલ મુંબઈમાં ભારે વરસાદની સિસ્ટમ હજુ પણ સક્રિય છે।